हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल। आज આપણે બનાવીશું કોર્ન ટોમેટો સૂપ। તેના માટે મેં અહીંયા 3 મોટા ટામેટા લીધેલા છે, નાનો ટુકડો ગાજર લીધેલું છે, મીડિયમ તીખા મરચાં 2 લીધેલા છે અને નાનો ટુકડો આદુનો લીધેલો છે। તો આપણે શરૂઆત કરીશું। તો આ ટામેટાને આપણે કટ કરી લેવાના છે। તમે જો લસણ ડુંગળી ખાતા હો તો તમે આની અંદર 2 કળી લસણ અને એક નાની ડુંગળી કટ કરીને નાખી દેવાની। ગાજર એડ કરી દેશું, નાનો ટુકડો આદુનો એડ કરી દેવાનો છે। જો તમારી પાસે લાલ જે તાજા મરચાં આવે છે એ આની અંદર એક એડ કરી દેવાનું। અત્યારે હું લીલા મરચાં એડ કરું છું, મારી પાસે તે લાલ મરચાં નથી। હવે આની અંદર આપણે 2 કપ પાણી એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું। અને બાફતી વખતે આપણે સહેજ મીઠું એડ કરી દેવાનું। હવે આની આપણે 2 વિસલ વગાડી દઈશું। 2 વિસલ વાગી ગઈ છે। હવે આપણે આ મિશ્રણને આપણે 5 મિનિટ માટે ઠંડુ કરી લેવાનું છે। મિશ્રણ આપણું અહીંયા ઠંડુ થઈ જાય એટલે હવે આપણે આને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું છે। ફ્રેન્ડ્સ, આપણે મિક્સર જારમાં જ્યારે ક્રશ કરીએ ત્યારે જ આની અંદર ધાણાની જે પાછળની દાંડી આવે છે ત્યાંની અંદર એડ કરી દેવાની। આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે આપણે એક મોટી ગળણી લેવાની છે અને આ જે બધું ક્રશ કરેલું છે તે આપણે આવી રીતે ગાળી લેવાનું છે। આપણે આ બધું સરસ ક્રશ થઈ ગયું છે અને આપણે આ ગળણીથી ગાળી પણ લીધું છે। હવે પેનમાં 1 મોટી ચમચી બટર એડ કરવાનું। બટરને બહુ ગરમ નથી થવા દેવાનું। હવે આપણે આ જે ટોમેટોનું જે સૂપ બનાવ્યું છે તે આપણે આની અંદર એડ કરી દેવાનું છે। હવે આને આપણે 5 મિનિટ માટે ગરમ થવા દેવાનું છે। હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું। આપણે બાફતી વખતે મીઠું એડ કર્યું હતું એટલે મીઠું જોઈને એડ કરવાનું। 1 નાની ચમચી મરી પાવડર એડ કર્યો છે અને 1 મોટી ચમચી ખાંડ એડ કરી છે। ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી દેવાની। અને 1 નાની ચમચી મરચું પાવડર એડ કર્યું છે। સારી રીતે બધું મિક્સ કરી લેવાનું। હવે આને આપણે 5 મિનિટ માટે ગરમ થવા દઈશું। ફ્રેન્ડ્સ, બહુ પાણી એડ નહીં કરવાનું, નહીંતર આની થિકનેસ લાવવા માટે તમારે આની અંદર 1 ચમચી કોર્નફ્લોર પાણીમાં ઓગાળીને આની અંદર એડ કરી દેવાનો, તો સરસ થિકનેસ આવી જશે। અત્યારે હું આની અંદર એડ નથી કરતી કારણ કે બાફતી વખતે મેં પાણી વધારે એડ નથી કર્યું। અને આની અંદર હવે આપણે જે બાફેલી અમેરિકન મકાઈ આવે છે ત્યાંની અંદર એડ કરી દઉં છું। આપણે સૂપની થિકનેસ ખૂબ જ સરસ આવી ગઈ છે, તમે જોઈ શકો છો। 5 મિનિટ માટે આપણે આને સરસ ગરમ થવા દેવાનું છે। તમે જોઈ શકો છો સરસ થિકનેસ પણ આવી ગઈ છે। ફ્રેન્ડ્સ, અહીંયા આપણું સૂપ રેડી થઈ ગયું છે। જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા। ફ્રેન્ડ્સ, હવે આની અંદર આપણે તમારી પાસે જો તાજી ફ્રેશ ક્રીમ હોય તો તમે એડ કરી શકો છો। અત્યારે હું ફ્રેશ મલાઈ એડ કરું છું। તો તૈયાર છે કોર્ન ટોમેટો સૂપ।